Good morning, friends. I am Doran Bhatni, and the chapter number the haloalkane and haloarenes. So, joining the lecture number 7 for appropriation. Ajana lecture in the approach concept che IUPAC naam karan. Kono puchhvani sambhav saro question che. Le apna IUPAC naam karan par aaje focus karishu. Jo tamare IUPAC naam karan koi pan carbonic samojan nu ekdam complete taiyar karvu hoy. To 11th science ni andar kriyashil samuh no kram aapelo che. જે ક્રિયાશીલ સમૂહનો તમને ઉતરતો ક્રમ આવડતો હોય તમે કોઈ પણ સંયોજનો સારી રીતે આયુપીએસી નામકરણ કરી શકો છો. મેં અહીંયા ક્રમ અહીંયા રિમાઇન્ડ માટે લખેલો છે, ધ્યાનથી જોજો. કાર્બોક્સિલિક એસિડ, સલ્ફોનિક એસિડ, એસ્ટર, એસિડ ક્લોરાઇડ, એમાઇડ, સાયનાઇડ, આલ્ડિહાઇડ, કીટોન, આલ્કોહોલ, એમિનો, આલ્કીન, આલ્કાઇન, આલ્કાઇલ, ફિનાઇલ, હેલોજન અને નાઇટ્રો. આ ક્રમશઃ ઉતરતો ક્રમ આપેલો છે. જો આ ઉતરતો ક્રમ તમને કમ્પ્લીટલી યાદ હશે તો કયા અલગ અલગ ફંક્શનલ ગ્રુપ અને કયા ક્રિયાશીલ સમૂહને તમે એક નંબર આપી શકો છો એના માટે રિમાઇન્ડ કરવું જરૂરી છે. તો આને આધાર લઈને આજે આપણે ધોરણ 12ના કન્સેપ્ટ પર છે. અમુક વખતે બોર્ડની અંદર તમને બંધારણ આપેલું હોય, તમને આઈયુપીએસી નામકરણ પૂછી શકે છે, અથવા તો સામાન્ય નામ આપેલું હોય બંધારણ પૂછી શકે છે. તો આજે એવા થોડા ક્વેશ્ચન જોઈએ, જરા ધ્યાનથી જોજો. પહેલું મેં લખેલું છે CH3 ટાઈપ્સ સી સી એચ ટુ બી આર. તો પેલા તો આ કાર્બન જે ત્રણ વખત મિથાઇલ સમૂહ જોડાયેલા છે, તો તમારું આયુપીએસી નામકરણ કરવું હોય તો પેલું પરફેક્ટલી બંધારણ દોરો. તો જો આ કાર્બન જોડે લેફ્ટ સાઈડ 3 CH3, 1, 2 અને 3 મૂકી કાઢે, ત્યારબાદ CH2Br CH2Br મૂકી કાઢું છું. હવે અહીંયા તમે ક્રિયાશીલ સમૂહ છો, અહીંયા હેલોજન એટલે કે બ્રોમિન છે ક્રિયાશીલ સમૂહ છે, મિથાઇલ એ ક્રિયાશીલ સમૂહ નથી. અહીંયા ધ્યાનથી જોજો, બ્રોમિન એ ક્રિયાશીલ સમૂહ છે. તો ક્રિયાશીલ સમૂહ જે તરફથી આવે એ તરફના કાર્બનને એક નંબર આપો. તો બ્રોમિન અહીંયા મારો મુખ્ય ક્રિયાશીલ સમૂહ છે આ સંયોજનની અંદર, તો આ કાર્બનને એક ક્રમ આપો. અને ત્યારબાદ જે તરફ વધારે કાર્બન આવે તરફ આગળ વધો, 1, 2 અને 3. તો મેં કાર્બનને ક્રમ આપી દીધા. હવે જે કાર્બનને ક્રમ નથી આપ્યા એ શાખામાં છે. તમે જોઈ શકો છો બીજાના કાર્બન, બીજા નંબરનો જે કાર્બન છે એમાં મિથાઇલ શાખા, એ જ બીજા નંબરના કાર્બન પર બીજી પણ મિથાઇલ શાખા છે. તો તમે આનું નામ પણ આ રીતે આપી શકો છો, 2,2-dimethyl. બધું ભાવ મિથાઇલ એને આપણે અંગ્રેજીમાં સ્પેલ લખ્યો, એમથી ચાલુ થાય છે, બ્રોમો બીથી ચાલુ થાય. પણ જુદા જુદા ક્રિયાશીલ સમૂહો તમારે આવેલા હોય તો આલ્ફાબેટ અનુસાર બ્રોમો બીથી ચાલુ થાય, મિથાઈલ એમથી ચાલુ થાય. તો એબિસની અંદર બી પહેલું આવે છે, તો આને પહેલાં નામકરણમાં લખું. તો મેં નામકરણ આ રીતે લખ્યું, જો 1-bromo-2,2-dimethyl પ્રોપેન. અહીંયા CH3 પણ શાખામાં છે, બીઆરને ક્રમ નથી આપ્યો એટલે તમે સમજી શકો છો એ પણ શાખામાં છે. તો અલગ અલગ શાખા, તો કોને પ્રથમ લખવું? તો એ જે બ્રોમોનો સ્પેલિંગ બીથી ચાલુ થાય, મિથાઇલનો એમથી ચાલુ થાય, તો બી પ્રથમ આવે છે એબિસની અંદર. તો પહેલાં એને લખવાનું, 1-bromo-2,2-dimethyl પ્રોપેન. અમુક વખતે બોર્ડની અંદર તમને એવો પણ પ્રશ્ન પૂછી શકે છે, નિયોપેન્ટાઇલ બ્રોમાઇડનું આયુપીએસી નામ લખો. તો નિયોપેન્ટાઇલ બ્રોમાઇડનું બંધારણ છે. નિયોપેન્ટાઇલ બ્રોમાઇડ પરથી ડાયરેક્ટ આયુપીએસી નામ ના આવડી શકે, નિયોપેન્ટાઇલ બ્રોમાઇડનું બંધારણ દોરો. અને આ બંધારણ પરથી તમે આયુપીએસી નામ લખી શકો છો. એટલે અમુક વખતે પેપરને ટપ કરવું હોય તો આવું ક્વેશ્ચન આવી શકે છે, નિયોપેન્ટાઇલ બ્રોમાઇડનું આયુપીએસી નામ લખો. તો તમારો આન્સર આવશે 1-bromo-2,2-dimethyl પ્રોપેન. કદાચ એવો પણ પ્રશ્ન આવી શકે છે, નિયોપેન્ટાઇલ બ્રોમાઇડ છે એ કયા પ્રકારનો હેલાઇડ છે, 1°, 2°, 3°? તો બહુ બાળકો કેવું વિચારે છે, નિયો એટલે 3° હોય. અહીંયા જરા જો, હેલોજન ધરાવતો કાર્બન આ એક જ કાર્બન સાથે જોડાયેલો છે, એનો મતલબ કે આ 1° હેલાઇડ નું ઉદાહરણ છે. એટલે અમુક વખતે બાળકો કન્ફ્યુઝ થઈ જાય છે કે નિયો એટલે શું 3° ના હોય. વ્યાખ્યા યાદ કરો, હેલોજન ધરાવતો કાર્બન આ એક જ કાર્બન સાથે જોડાયેલું છે, તો આ જે હેલાઇડ છે એને 1° હેલાઇડ કહેવામાં આવે છે. એટલે કે આ સામાન્ય જે ક્વેશ્ચન છે એને ટ્વિસ્ટ પણ કરી શકે છે, પણ આપણે એ રીતે તૈયાર કરીશું કે આપણે કોઈ અંગતે ટ્વિસ્ટ થઈએ જ નહીં. બીજો ટોપિક જોઈએ, CH3 3 ટાઈમ્સ એટલે મિથાઇલ 3 વખત આ કાર્બન સાથે જોડાયેલા છે.
જ્યારે પણ આ બ્રેકેટ ત્રણ વખત છનોબતમાં આ કાર્બન સાથે ત્રણ વખત મિથાઈલ જોડાયેલા છે અને એની જમણી તરફ બ્રોમિન જોડાયેલો છે. તો હું બંધારણ દોરીશ, આ કાર્બન એની સાથે ત્રણ વખત મિથાઈલ, એક બે ત્રણ વખત મિથાઈલ લખ્યું અને આ કાર્બનની જમણી બાજુ બીજા. હું સામાન્ય બાળકો શું કરે છે, મુખ્ય ક્રિયાશીલ સમૂહને જોડેલો કાર્બન આ કાર્બનને એક ક્રમ આપે છે. તો તમે ત્યાં ભૂલ કરો છો. જો કદાચ ભૂલથી તમે આને એક અને બે ક્રમ આપ્યો તો નામ પ્રમાણે શું આવશે, 1-1 ડાયમિથાઈલ અને 1 નંબરના કાર્બન પર મિથાઈલ ક્યારે ના, IUPAC નામમાં 1 નંબરના કાર્બન પર મિથાઈલ ક્યારે નથી આવતો એટલે નામ પણ ખોટું પડશે. તો અહીંયા જરા ધ્યાનથી જોજો, કાર્બન 1, 2, 3 કાર્બન આ લાઈનમાં વધારે આવે છે. તો મારે ક્રમ 1, 2 અને 3 અહીંયાથી આપો. તો આ ક્રમ એકદમ સાચો છે. હવે આ ક્રમ આપ્યા બાદ તમે જો બીજા નંબરના કાર્બન પર મિથાઈલ પણ છે, બીજા નંબરના કાર્બન પર બ્રોમિન પણ છે. તો બ્રોમિન બીથી ચાલુ થાય, બ્રોમિન નો સ્પેલિંગ બીથી ચાલુ થાય અને મિથાઈલ એમથી ચાલુ થાય. તો તમારે પહેલા બ્રોમિન લખવાનું છે. તો જો 2-બ્રોમો, IUPAC નામમાં બ્રોમો લખાય, ક્લોરો લખાય, તો 2-બ્રોમો, ત્યારબાદ 2-મિથાઈલ અને બ્રોમિન, 2-બ્રોમો, 2-મિથાઈલ, બ્રોમિન. અમુક વખતે બાળકો 2-મિથાઈલ 2-બ્રોમો લખે છે, જો શિક્ષક ધારે તો અડધો માર્ક્સ કાપી શકે છે. કારણ કે IUPAC નામ અનુસાર બે બે ક્રિયાશીલ સમૂહ અથવા બે બે શાખા આવેલી હોય તો કોનો પ્રથમ લખવું, તો એના માટે આલ્ફાબેટના નિયમ ફોલો કરવામાં આવે છે. તો આનું IUPAC નામ થશે 2-બ્રોમો 2-મિથાઈલ બ્રોમિન. આનું સામાન્ય નામ તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ. કદાચ પરીક્ષામાં તમને પૂછી શકે તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ નું IUPAC નામ લખો. તો તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ નું પ્રથમ બંધારણ દોરો. બાળકને ના ખબર પડે તો સમજાવું છું. તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ એટલે બ્રોમાઇડ સાથે જે કાર્બન છે એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે. મીનિંગ સમજો, બ્રોમાઇડ મીન્સ બ્રોમિન, બ્રોમિન સાથે જે કાર્બન છે એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે એટલે તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ કહેવામાં આવે છે. તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ સમજો, હેલોજન ધરાવતો કાર્બન અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે એટલે તૃતીય બ્યુટાઈલ બ્રોમાઇડ પણ કહેવામાં આવે છે. તો તમે સામાન્ય નામ પરથી પણ IUPAC નામ કહી શકે, પણ કી એક જ છે એનો સાચું બંધારણ દોરો. આગળ વધીએ, ત્રીજો નંબર જે મેં બંધારણ દોર્યું છે તમે જોઈ શકો છો, CH3 C ડબલ બોન્ડ C, અહીંયા CH3, અહીંયા CH3 H અને BR આ રીતે આવ્યું છે. હવે તમે જરા ધ્યાનથી જુઓ, ક્રમ આપવો એક અગત્યની વસ્તુ છે. અહીંયા તમે જોઈ શકો બ્રોમિન પણ પ્રબળ ક્રિયાશીલ સમૂહ છે અને તમે જે કાર્બનને ક્રમ નથી આપ્યો એ પણ મિથાઈલ છે, એ પણ એક ક્રિયાશીલ સમૂહ અહીંયા બની જવાનો છે. તો પ્રશ્ન થાય, સર કોને ક્રમ પહેલો આપો? તો આપણો નિયમ પ્રમાણે પહેલામાં પહેલો વધુ કાર્બન આવવું જોઈએ અને બીજાનો પ્રબળ ક્રિયાશીલ સમૂહ જે તરફથી આવે તે તરફથી ક્રમ આપતા જવાનો જ્યાં સુધી વધારે કાર્બન આવે ત્યાં સુધી. તો બાળકો આવું વિચારશે, સર હું આને ક્રમ આપું? તો જવાબ છે ના. તમે અહીંયા જોઈ શકો છો આલ્કિન અને હેલોજન, આલ્કિન છે એ પ્રબળ ક્રિયાશીલ સમૂહ કહેવાય. તો તમારે અહીંયા હેલોજન નથી જોવાનું, તમારે અહીંયા આલ્કિન જોવાનું છે. આલ્કિન પ્રબળ ક્રિયાશીલ સમૂહ છે. આલ્કિન અને હેલોજન આવે તો આપણે અહીંયા જોવું છે આલ્કિન હેલોજન કરતાં વધારે પ્રબળ ક્રિયાશીલ છે. તો અહીંયા આપણે આલ્કિન ક્યાં તરફથી નજીક આવે છે એને પર ફોકસ કરવો છે. તો આલ્કિન અહીંયાથી આલ્કિને ક્રમ કોઈ દિવસ વચ્ચેથી ના આપી શકાય. તો આ કાર્બન 1, 2, 3, 4 અને 5 આ કાર્બન છે. ફરી 1, 2, 3, 4 અને 5 આને ક્રમ આપ્યો. બાળકો અહીંયાથી ક્રમ આપશે જે રોંગ કહેવાય. 1160 રૂલ્સ અનુસાર આ નિયમ ફોલો થવો જોઈએ. ક્રમ અહીંયાથી આપો 1, 2, 3, 4 અને 5. કદાચ કોઈ બાળક 1, 2, 3 અને 4 આપે તો એનો મતલબ આ શાખા થઈ ગઈ. શાખામાં એવું નથી હોતું, આપણે વધુમાં વધુ કાર્બન પણ જોવાના છે. તો આપણું નામકરણમાં 1, 2, 3, 4 અને 5 આવશે. હવે તમે જોઈ શકો છો 3 નંબર પર આ કાર્બન એટલે ક્રમ નથી આપ્યો એટલે શાખા કહેવાય. 4 નંબર પર આ બ્રોમિન છે અને ક્રમ નથી આપ્યો તો શાખા કહેવાય. તો અહીંયા મિથાઈલ પણ શાખામાં છે અને બ્રોમિન પણ શાખામાં છે. તો મિથાઈલનો સ્પેલિંગ એમથી ચાલુ થાય, બ્રોમિનનો બીથી થાય. તો આપણે પહેલાં બ્રોમિનને બતાવીશું
અમુક પાડા તો કેવું વિચારે છે સર, ત્રણ પર મિથાઈલ છે, ચાર પર બ્રોમિન છે, તો પછી થ્રી મિથાઈલ ના લખું, કયા કાર્બન પર છે ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ એ જે ઘટક છે જે શાખામાં છે એનો પ્રથમ અક્ષર જો, મિથાઈલ એનથી સ્ટાર્ટ થાય, બ્રોમિન બીથી સ્ટાર્ટ થાય, તો બ્રોમિન એ તમારે પહેલો લખવો પડશે. તો આપણું નામકરણ થશે, આ જે બ્રોમિન છે એ ચાર નંબરના કાર્બન પર છે, તો આપણે આયુર્વેદ નામકરણમાં બ્રોમો લખવાનું છે, ફોર બ્રોમો થ્રી મિથાઈલ, આ જે સીએસ થ્રી જે શાખામાં છે આપણે મિથાઈલ કહીશું. ટોટલ કાર્બન 1, 2, 3, 4 અને 5, ટોટલ કાર્બન 5 હોવાને કારણે આપણે પેન્ટ કહીશું. બટ મુખ્ય ક્રિયાશીલ સમૂહ આલ્કીન છે, ઇન છે, તો પેન્ટ અને ઇન કયા સ્થાન પર છે, તો બીજા અને ત્રીજા પર છે, તો તમારે લખવું પડે પેન્ટ ટુ ઇન. તો આપણું જે નામકરણ થશે ફોર્બ્રોમો ટ્રિમિથાઇલ પેન્ટ ટુ ઇન. આવા સંયોજનો આવે તો બાળકો ભૂલ કરી શકે છે, પણ આપણે પ્રેક્ટિસ જે રીતે કરીશું આપણી ભૂલ ના પડે. તો ધ્યાનથી જોજો, અહીંયા આલ્કીન પ્રબળ છે, એટલે આલ્કીન જે તરફથી પ્રથમ આવે તે તરફના કાર્બનને ક્રમ આપવાનો છે. બ્રોમિન અને મિથાઈલ શાખામાં આવે છે, તો બ્રોમિન પહેલાં લખવાનો છે, જે કાર્બન પર હોય તો ફોર બ્રોમો થ્રી મિથાઈલ પેન્ટ ટુ ઇન આપણું એક નામ કરે છે. હજુ એક આવું એક ક્વેશ્ચન જોઈ લઈએ. એક સંયોજન આપેલો છે, આ સંયોજન આપેલો છે અને તમને એવું પૂછવામાં આવે છે કે એનું આઈયુપીએસી નામ લખો, તો બાળકો શું કરશે? અમુક બાળકો આ રીતે ભૂલ કરી શકે છે. 1, 2, 3 જો તમે અહીંયાથી ક્રમ આપો તો આ જે આખો ક્રિયાશીલ સમૂહ છે આલ્કીન છે શાખામાં જ હોય. આલ્કીન ક્રિયાશીલ સમૂહ પ્રબળ છે, પ્રબળ ક્રિયાશીલ સમૂહ શાખામાં ક્યારેય ન હોય, એટલે તમારે અહીંયા આલ્કીન પ્રબળ છે તો આલ્કીને અહીંયાથી, અહીંયા કોઈ તરફ કાર્બન નથી, ધ્યાનથી જોજો, તો ક્રમ અહીંયાથી આપ્યો. જો તમે અહીંયાથી આપશો 1, 2, 3 શાખા વધશે, શાખામાં CH2 Br ના હોય, તો તમારે ક્રમ અહીંયા જવો 1, 2 અને 3 તારા. ને અહીંયા આલ્કીન પ્રબળ છે એટલે આલ્કીન પર ફોકસ કર્યું છે. જો અહીંયાથી ક્રમ આપશો 1, 2 અને 3 તો આ શાખામાં જશે, જે રોન કહેવાય, 1, 2 અને 3 આપશો તો CH2 Br શાખામાં જાય, એ પર રોન કહેવાય. તો આપણે શું વિચારવાનું છે? 1, 2 અને 3 તમે જોઈશું મેં આલ્કીન તરફને ધ્યાન આપ્યું છે, મારો બ્રોમિન ક્રિયાશીલ સમૂહ એ તરફ આવી ગયો છે, પણ નામકરણ કર્યું તો બીજા નંબરના કાર્બન પર મિથાઈલ પણ છે, ત્રીજા નંબરના કાર્બન પર બ્રોમિન છે, તો બ્રોમિન આપણે પહેલો બતાવીશું. તો જો 3 બ્રોમો અને ત્રીજા નંબરના કાર્બન પર બ્રોમિન છે, બીજા નંબરના કાર્બન પર શાખાઓ મિથાઈલ છે, તો 2 મિથાઈલ અને ટોટલ કાર્બન 3 છે. તો પ્રો અને આલ્કીન હોવાને કારણે આલ્કીન પહેલા નંબર પર છે, પ્રોપ 1 ઇન ના લખો તો પણ ચાલે, તમે પ્રોપિન લખી શકો છો. તો આપણું નામકરણ થશે 3 બ્રોમો 2 મિથાઈલ પ્રોપિન. અહીંયા સામાન્ય બાળકો ભૂલ કરી શકે છે, બાળકોને જ્યાં ભૂલ થઈ શકે એવા સંયોજનો મેં બોર્ડ પર લખેલા છે. આગળ જોઈએ, એવું જ એક સંયોજન મેં અહીંયા દોરેલો છું. જો અહીંયા અહીંયા આલ્કીન અને હેલોજન, તો આલ્કીન પ્રબળ છે, તો આલ્કીન પ્રબળ હોવાથી મારે એ તરફથી ક્રમ આપવાનો છે. મેં જરા ધ્યાનથી જોજો, હું અહીંયાથી ક્રમ આપીશ 1, 2, 3 અને 4, તો સપોઝ 4 પર બ્રોમો આવે, અને અહીંયાથી ક્રમ આપીશ 1 અને 2, તો 1 પર બ્રોમો આવશે. હવે તમે જો મેઇન ક્રિયાશીલ સમૂહ આલ્કીન, અહીંયાથી ક્રમ આપશો 1 અને 2 તો પણ આલ્કીન 2 નંબર પર આવે છે, અહીંયાથી ક્રમ આપશો તો પણ આલ્કીન 2 નંબર પર આવે છે. તો અહીંયાથી હું એટલા માટે ક્રમ આપીશ કે અહીંયા વધારાનો જે બીજો ક્રિયાશીલ સમૂહ છે એ પણ મને મળી જશે. તો તમે એ રીતે ક્રમ આપો કે મુખ્ય ક્રિયાશીલ સમૂહ છે અને પહેલો નંબર આપે, મતલબ પહેલો નંબર એટલે પહેલાને મળી જાય, અને બીજો ક્રિયાશીલ સમૂહ એની અંદર આવી જાય એ તરફથી ક્રમ આપો, તો હું ક્રમ અહીંયા કરીશ 1, 2, 3 અને 4, કારણ કે આલ્કી તો ગમે ત્યાંથી 2 નંબર પર આવે છે, પણ અહીંયાથી આપવાથી બ્રોમિન જે બીજો ક્રિયાશીલ સમૂહ છે એ અંદર આવી જાય છે, તો પછી ક્રમ 1, 2, 3 અને 4. જો ભૂલથી તમે 1, 2, 3 અને 4 આપ્યો તો અહીંયા મુખ્ય ક્રિયાશીલ સમૂહ આલ્કી સચવાઈ જાય છે, પણ બ્રોમો પાછળ જતો રહે છે. તો તમારે એ રીતે યાદ રાખવાનું છે કે તમે કોઈ એક લોંગ ડ્રાઈવ પર જતા હોય તો વચ્ચે હોટેલ પહેલી આવે એ નિયમને ફોલો કરવાનો છે. તમે એવા રસ્તો ક્યારેય પસંદ નહીં કરો કે રેગિસ્તાન જેવો હોય, તો આપણે એવો રસ્તો પસંદ કરવાનો છે કે હોટેલ પણ આવી જાય અને આપણું ડેસ્ટિનેશન પણ આવી જાય. તો તમારે ક્રમ અહીંયાથી આપવાનો 1
સાચું પડશે. હવે જરા જોઈ લો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા શાખામાં કોઈ ક્રિયાશીલ સમૂહ નથી, ફક્ત આ પ્રોમિન છે કે જેને કરવામાં આવ્યો નથી. ચાર નંબરના કાર્બન પર છે, સોરી એક નંબરના કાર્બન પર છે. તો વન પ્રોમો ટોટલ કાર્બન ચાર્જ છે, ચાર ડબ્લ્યુઝ બોલવાનું, અને ટુ અને થ્રી પર ઇન છે, ટુ ઇન બોલવાનું. તો આપણે ટુ બ્યુટીન પણ લખી શકાય, બ્યુટોઇન પણ લખી શકાય. તો આપણું નામ કરો વન પ્રોમો બ્યુટોઇન, અથવા તો વન પ્રોમો ટુ બ્યુટીન લખી શકાય છે. એટલે અહીંયા જો નિયમોને તમારે ફોલો કરવાનો છે, જો તમે નિયમોને ફોલો કરતા જશો તો ક્યારેય ભૂલ નહીં પડે. હવે બીજું એક મુખ્ય ઉદાહરણ લઈ લઉં છું કે જેમાં બાળકોને ભૂલ પડી શકે છે. એક સંયોજન તમને એવું પૂછવામાં આવે છે, વાયુ પીએસસી નામ લખો, તો મોટાભાગના બાળકો જ વિચારે છે વધુમાં વધુ કાર્બન. યસ, એ તો છે, પણ જોડે બીજી પણ શરતો જરૂરી છે. બાળકો કેવું વિચારે છે, જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત કાર્બન અહીંયાથી આપો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો પણ સાત કાર્બન અહીંયા, એક બે ત્રણ ચાર પાંચ અને છ, ઓકે, તો આપણે સાત કાર્બન તરફ જવાનું છે. હવે પ્રશ્ન થાય, અહીંયાથી ક્રમ આપવું કે અહીંયાથી ક્રમ આપવું? તો તમે જો અહીંયાથી ક્રમ આપશો તો આયોડિન જે છે ક્રિયાશીલ સમૂહ તમને રસ્તામાં વહેલો પ્રાપ્ત થઈ જાય છે. પણ તમે કોઈ લોંગ ડ્રાઈવ પર જે રસ્તો વચ્ચે હોટેલ આવી ગઈ, તો આ રસ્તો પસંદ કરવો વધારે તમારા માટે ફાયદોકારક છે. તમે અહીંયાથી આપશો એક બે ત્રણ અને ચોથા નંબર પર શાખા આવે છે, પણ અહીંયાથી ક્રમ આપશો તો ત્રીજા નંબર પર શાખા આવે. તો શાખા જે તરફથી જલ્દી આવે, જે તરફથી પહેલી હોય, એ તરફથી ક્રમ આપો. તો મારો ક્રમ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત એ ફાઇનલ છે. હવે તમે જો ત્રણ નંબર પર આયોડો છે, આયોડોનો સ્પેલિંગ આઈથી ચાલુ થયો. ચાર નંબર પર જરા ધ્યાનથી જો, અગિયારમાં ધોરણમાં શાખાની અંદર શાખા ઉપશાખા, આ ઉપશાખા છે. શાખા તો છે, પણ જો તમે શાખાને ક્રમ આપશો અહીંયા એક અને બે, તો આની ઉપશાખા બની ગઈ. તો ઉપશાખા આવે છે, તો તમારે ધ્યાનથી જોતો ઉપશાખામાં ટોટલ કાર્બન ગણી કરો, ચાર્જ ડબ્લ્યુટેન. ઉપશાખામાં હોય તો બ્યુટાઇલ બોલો, ડબ્યુટાઇલનો સ્પેલિંગ બીથી ચાલુ થાય, આયોડિનનો સ્પેલિંગ આઈથી ચાલુ થાય. તો આપણે એબીસીડીમાં જાણીએ છીએ કે બી પહેલો આવે છે, એટલે હું આને લખવામાં પહેલો લખીશ ફોર તૃતીયક દિવસ. હવે તૃતીયક શા માટે લખ્યો, તો ચાર નંબરના કાર્બન સાથે જોડાયેલો આ કાર્બન એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે, એટલે ચોથા નંબરના કાર્બન સાથે જોડાયેલો કાર્બન અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલો હોય તો તૃતીય બ્યુટાઇલ. આપણે ફોકસ બ્યુટાઇલના બી પર કરવાનો છે, તૃતીય પર ફોકસ કરવાનો નથી. આ બ્યુટાઇલનો બી છે, આ આયોડાઇડનો આઈ છે, તો મેં બ્યુટાઇલને પ્રથમ લખ્યો છે. તો ફોર તૃતીય બ્યુટાઇલ, થ્રી આયોડો, કાર્બન ટોટલ સાત છે, મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન, હેક્સેન અને હેપ્ટેન. અહીંયા મેં હેપ્ટેન લખ્યું છે, ધ્યાનથી જોજો. ફોર કઈ બ્રેકેટમાં પણ તૃતીય બ્યુટાઇલ તમે લખી શકો છો, જે ઉપશાખાને બ્રેકેટમાં લખો એ પણ ઇલેવન સાયન્સનો રૂલ સાચું છે. તો ફોર બ્રેકેટમાં લખવું હોય તો તૃતીય બ્યુટાઇલ અથવા થ્રી ડિગ્રી બ્યુટાઇલ, અને થ્રી આયોડો હેપ્ટેન. અહીંયા બ્યુટાઇલ પ્રથમ આવે છે, આયોડાઇડ આઈ પછી આવે છે, તમે લખવામાં બ્યુટાઇલને પ્રથમ લખ્યો, આયોડાઇડને એના અંતમાં લખેલો છે, અને ટોટલ કાર્બન સાત હોવાથી હેપ્ટેન કહેવાય. તમે જોઈ શકો છો કોઈ પણ બાકી રહેતું નથી, એટલે આપણું અહીંયા આયુપીએસસીના પણ કમ્પ્લીટ થઈ જાય છે. હવે થોડાક એરોમેટિક લઈ લઈએ. એરોમેટિક એટલે બેન્ઝીન વલય ધરાવતા સંયોજન, તમારા પ્રેક્ટિકલમાં પણ આવશે. અને કોપરની પટ્ટી પર લઈને પછી તમે જે તમને કાર્બનિક પદાર્થ આપ્યો એની સાથે ગરમ કરવામાં આવશે. જો ધુમાડા નીકળે તો એરોમેટિક છે, જો ધુમાડા ના નીકળે તો એલિફેટિક છે. પણ આપણે સમજીએ છીએ જે સંયોજનના બંધારણમાં બેન્ઝીન વલય આવેલું હોય આપણને એરોમેટિક કહીએ છીએ. તો થોડાક એરોમેટિક સંયોજનો પર ફોકસ કરો. તમને આવું એક એરોમેટિક સંયોજન આપીશ, અને તમને એવું પૂછી રહ્યા છે એનું સાચું આયુપીએસસી નામ લખો. તો તમે ધ્યાનથી જુઓ, અહીંયા બ્રોમિન છે, અહીંયા મિથાઇલ છે, અને અહીંયા તમે જો CH3 CH CH2 CH3 છે. તો તમને ખબર હોવું જોઈએ બ્રોમિન અને મિથાઇલ, તો તમારે બ્રોમિન છે એ પ્રબળ ક્રિયાશીલ સમૂહ કહેવામાં આવે છે, મિથાઇલને ફોકસ કરવાનો નથી. અહીંયા બ્રોમિન છે પ્રબળ ક્રિયાશીલ સમૂહ, તમે એક બે ત્રણ અને ઉપશાખા ટાઈપનું છે, અને ચાર નંબર આપો. ધ્યાન દીધો
મિથાઇલ ને ક્યારે એકમ ના આપી શકાય મેં પહેલા પણ મિથાઇલ ને એકમ ક્યારે આપવા નથી તો અહીંયા પ્રબળ હોવાને કારણે 1 2 3 4 અંદર એરોમેટિક ના ક્રમ આપ્યા પછી એલિફેરિક ને બહાર તરફ ના આપી શકાય એટલે બહારનો ક્રમ આપતો નથી ઓર જો આ બ્રોમાઇડ બીથી ચાલુ થાય મિથાઇલ એનથી ચાલુ થાય અને અહીંયા ટોટલ 4 કાર્બન છે એટલે બ્યુટાઇલ કહેવામાં આવશે આ બ્રોમાઇડ BR બ્યુટાઇલ લખવું હોય તો BU અને મિથાઇલ M તો એનો મતલબ એવો થયો કે આ બ્રોમાઇડ લખવામાં મારે પહેલું લખવું પડશે પછી બ્યુટાઇલ પછી લખીશ અને મિથાઇલને લાસ્ટમાં લખીશ એટલે કે બ્રોમો BR થી ચાલુ થાય બ્યુટાઇલ લખવું હોય તો BU થી ચાલુ થાય છે તો એબીસીડી પ્રમાણે BR અને BU તો BR પ્રથમ આવે તો આનો નામક્રમ અહીંયા લખીશો 1 બ્રોમો કોર ચોથા નંબરના કાર્બન દ્વિતીય બ્યુટાઇલ કારણ કે આ 4 નંબરનો જે કાર્બન છે એની સાથેનો કાર્બન એક ડાબી બાજુ અને એક જમણી બાજુ બે કાર્બન સાથે આના બોલાય આ જે કાર્બન છે બે કાર્બન સાથે જોડાયેલો હોવાથી એને દ્વિતીય બ્યુટાઇલ કહેવાય તો કોર દ્વિતીય ટોટલ કાર્બન 4 છે એટલે બ્યુટાઇલ ત્યારબાદ 2 મિથાઇલ અને બેન્ઝીન જરા ધ્યાનથી જોજો 1 બ્રોમો 4 દ્વિતીય બ્યુટાઇલ દ્વિતીય બ્યુટાઇલ બ્રેકેટમાં પણ તમે લખી શકો છો 2 મિથાઇલ બેન્ઝીન આ પણ એનું IUPAC નામ છે એટલે અહીંયા તમારે ધ્યાન રાખવાનું પ્રબળ ક્રિયાશીલ સમૂહ બ્રોમિન લીધેલો છે આ બ્રોમિન જે કાર્બન સાથે Na1 ત્યારબાદ જે તરફથી અન્ય ક્રિયાશીલ સમૂહ નજીક આવે એ તરફથી તમારે એને ક્રમ આપવાનો છે ક્રમ આપ્યા બાદ ધ્યાનથી જોવાનું અલગ અલગ ક્રિયાશીલ સમૂહ દેખાય તો એનો આલ્ફાબેટ અનુસાર તમારે લખવાનું બ્રોમો પછી બ્યુટાઇલ પછી મિથાઇલ અને લાસ્ટમાં બેન્ઝીન પછી ક્વિલિન અને આ સમૂહ જેનું આપેલું છે IUPAC નામ લખવાનું છે તો અહીંયા નાઇટ્રો છે અહીંયા નાઇટ્રો છે અને આ ઇથાઇલ છે હવે ખાસ યાદ રાખજો 11 સાયન્સની અંદર પેજ નંબર 336 પર ક્રિયાશીલતાનો ક્રમ આપેલો છે એ ક્રિયાશીલતાના ક્રમમાં લખેલું છે કે નાઇટ્રો હોય હેલોજન હોય આલ્કાઇલ હોય ફિનાઇલ હોય તેને વિસ્થાપક સમૂહ તરીકે વિચારો એટલે બીજા કોઈ ક્રિયાશીલ સમૂહ આવેલા હોય તો NO2 છે Cl છે આલ્કાઇલને વિસ્થાપક તરીકે વિચારો અહીંયા જો મારે જોડે ઇથાઇલ છે અને NO2 છે NO2 તો લાસ્ટમાં આવશે અને અહીંયા આલ્કાઇલ ઇથાઇલ મિથાઇલ આલ્કાઇલ કરે એનો મતલબ NO2 કરતાં આલ્કાઇલ વધારે પ્રબળ છે તો હું શું કરીશ અહીંયા ક્રમ આપીશ 1 કારણ કે આ મારા માટે પ્રબળ છે તો 1 2 3 4 ક્રમ આપીશ હવે તમે જોઈ શકો છો આ પ્રબળ છે એનો લાસ્ટમાં લખીશ તો તમે જોઈ શકો છો 4 નંબરના કાર્બન પર નાઇટ્રો ક્રિયાશીલ સમૂહ છે તો આને મેં વિસ્થાપક સમૂહ તરીકે લીધેલો છે તો એનું નામકરણ 4 નાઇટ્રો અને આખું જે આ સંયોજન છે એને ઇથાઇલ બેન્ઝીન કહેવાય તો 4 નાઇટ્રો ઇથાઇલ બેન્ઝીન ફરી ધ્યાનથી જોજો નાઇટ્રો છે એ સૌથી લેસ ક્રિયાશીલ સમૂહ હોવાને કારણે એને આપણે પ્રબળ ગણતા નથી તો એની સાપેક્ષમાં આ જે ઇથાઇલ સમૂહ છે પ્રબળ છે નાઇટ્રો આ કાર્બન સાથે જોડાયેલો હોવાથી આ બેન્ઝીન મળેલા કાર્બનને જ ક્રમ આપો કારણ કે નાઇટ્રો આ ચોથા નંબરના કાર્બન તો 1 2 3 4 તો આપણો આન્સર થશે 4 નાઇટ્રો ઇથાઇલ બેન્ઝીન તો અહીંયા તમે સમજી ગયા છો કે નાઇટ્રો છે એકદમ ઓછો ક્રિયાશીલ સમૂહ અને ઓછો પ્રબળ હોવાને કારણે એને વિસ્થાપક સમૂહ તરીકે મેં ધ્યાનમાં લીધો એટલે એને 1 નંબર મેં આપ્યો નથી આવું જ એક બીજું ઉદાહરણ જોઈએ સેમ છે અને એ જ કન્સેપ્ટ પડશે અહીંયા ક્રિયાશીલ સમૂહ બ્રોમિન છે અને અહીંયા ક્રિયાશીલ સમૂહ NO2 છે તમે અહીંયા જો હેલોજન એટલે ક્લોરીન ક્લોરીન બ્રોમિન આવડે એ NO2 કરતાં પ્રબળ હોવાને કારણે હેલોજન મારા માટે NO2ની સાપેક્ષમાં પ્રબળ છે તો હું હેલોજન ધરાવતા કાર્બનને હું પ્રથમ અગ્રિમતા આપીશ ધ્યાનથી જોજો હેલોજન ધરાવતા કાર્બનને આપણે ક્રમ ઓલવેઝ કાર્બનને આપવામાં આવે છે તો હેલોજન ધરાવતા કાર્બનને ક્રમ આપીશ તમે આને 1 ક્રમ આપો હવે આને ક્રમ આપો એલિફેટિક તો એલિફેટિક ઘટક જોડે છે ને 2 ક્રમ આપો તમે ધ્યાનથી જોજો હેલોજન મે પ્રબળ ગણો છે તો હેલોજન ધરાવતા કાર્બનને ક્રમ આપો તો એની સાથે જે બીજો કાર્બન છે ને 2 ક્રમ આપો એટલે મારા માટે આટલું કમ્પ્લીટ થઈ ગયું આ પ્રબળ ક્રિયાશીલ સમૂહ છે હવે તમે જો આ NO2 અહીંયા જોડાયેલો છે
તેનો મતલબ આ એક નંબરનો કાર્બન જે બેન્ઝીન બોલાયના કાર્બન સાથે જોડાયને એક ક્રમ આપો 1 2 3 અને 4 ધ્યાનથી જોજો એલિફેટિક એટલે બે આપ્યા પછી અહીંયા ત્રણ ક્યારે ના આપી શકાય એલિફેટિકના ક્રમ આપ્યા પછી એરોમેટિકનો જો તમારે આપવો હોય તો જે કાર્બનને તમે એક ક્રમ આપ્યો છે એની સાથે જોડેલા બેન્ઝીનના કાર્બન 1 2 3 4 5 અને 6 તમે આપી શકો છો પણ 5 અને 6 પર કશું નથી તમે લખ્યું નથી હવે તમે અહીંયા જોઈ શકો છો બ્રોમો અને નાઇટ્રો બ્રોમોનો સ્પેલિંગ બી થી ચાલુ થાય બી આર ઓ એમ ઓ અને નાઇટ્રોનો સ્પેલિંગ એન આઈ ટી આર ઓ એન થી ચાલુ થાય તો એબીસીડીમાં આલ્ફાબેટમાં બી પહેલો આવે છે એટલે લખાણમાં આયુપીએસી નામમાં હું બ્રોમોનો પહેલો બતાવીશ તો પહેલા નંબરના કાર્બન પર બ્રોમિન છે તો આયુપીએસી નામ પ્રમાણે બ્રોમો વન બ્રોમો હવે જરા ધ્યાનથી જોજો વન આ વન નંબરના કાર્બન પર આખાને મેં વિસ્થાપક સમૂહ લીધો છે ફોર નાઇટ્રો ફિનાઇલ ફોર નંબરના કાર્બન પર આટલો જે ઘટક છે અને ફોર નાઇટ્રો ફિનાઇલ લખો ફિનોલ ના લખાય વન નંબરનો જે મુખ્ય કાર્બન છે એની સાથે વિસ્થાપક સમૂહ તરીકે ફોર નાઇટ્રો ફિનાઇલ વિસ્થાપક સમૂહને મેં બ્રેકેટમાં લખ્યું છે વન બ્રોમો વન બ્રેકેટમાં ફોર નાઇટ્રો ફિનાઇલ અને અહીંયા મેઇન કાર્બન બે છે બે કાર્બન ધરાવતો એલિફેટિક ઘટક છે જેનો હું ઇથેન કહીશ તો મારું સાચું નામ પણ વન બ્રોમો વન બ્રેકેટમાં તમે જોઈ શકો છો ફોર નાઇટ્રો ફિનાઇલ આ C6H5 ઘટક છે C6H5 ફિનાઇલ ઘટક છે તો ફોર નાઇટ્રો ફિનાઇલ બ્રેકેટમાં લખો અને ઇથેન આ મુખ્ય ક્રિયાશીલ સમૂહ અહીંયા છે મારે તો બે કાર્બન હોવાથી મેં ઇથેન લખ્યું છે તો બાળકો તમે અહીંયા જોયું કે આયુપીએસી નામકરણ પ્રેક્ટિસ માટે છે પણ પ્રેક્ટિસ માટે તમને ક્રિયાશીલતાનો ક્રમ ખબર હોવો જોઈએ જો તમને ક્રિયાશીલતાનો ક્રમ ખબર છે ત્યારબાદ તમે એના રોલ્સ એન્ડ રેગ્યુલેશનથી વાકેફ છો તો તમારું કેમિસ્ટ્રીની અંદર ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર જે આયુપીએસી નામકરણ ખોટા પડે છે કદાપી ખોટા નહીં પડે એટલે આવા તમારા ધ્યાનમાં કોઈ પણ હોય મેં જેટલા પણ લખ્યા જે બાળકોને ટફ પડે એવા મેં લીધા છે જો કોઈ પણ તમારા સામે હોય આ રીતે પ્રેક્ટિસ કરજો 100% તમને એની અંદર કોન્ફિડન્સ આવી જશે કોન્ફિડન્સ આવશે એટલે તમારો 100% એની પર માસ્ટરી આવશે ઓકે તો નેક્સ્ટ લેક્ચરમાં બીજા ટોપિક સાથે મળીશું ઓકે